ડભોઈ નગર અને તાલુકામાં 75મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સેવા સદન ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું તો કોલેજ સહિત વિવિધ શાળાઓ અને સરકારી કચેરીઓ ખાતે પણ ધ્વજારોહણ કરી રાષ્ટ્રગાન સાથે આઝાદીના આ પાવન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ નગર સહિત તાલુકામાં 15મી ઓગસ્ટ 75મા સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. નગરમાં ઠેર ઠેર સરકારી કચેરીઓ તેમજ શાળાઓ અને કોલેજ ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજ કેમ્પસ ખાતે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજ કેમ્પસ ખાતે ભાજપ પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ મુકેશભાઈ રાઠવા સહિત યુવા મોરચાના આગેવાનો તેમજ તમામ કોલેજના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વતંત્રતા પર્વની ઉજવણી સાથે સાંસ્કૃતિક અને દેશભક્તિ ઉપર કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. તો તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી ડભોઈ સેવા સદન કેમ્પસ ખાતે કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી શિવાની ગોયલના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પીઆઈ જેમ વાઘેલા દ્વારા પરેડ પણ યોજવામાં આવી હતી. ઉજવણી દરમિયાન હાલની કોરોના પરિસ્થિતિમાં કોરોના વોરિયર અને તાલુકામાં ખેલકૂદમાં પ્રથમ આવેલ બે ટેનિસ પ્લેયરનું શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ સમિતિ ચેરમેન વકીલ અશ્વિનભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત નગર આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો ડભોઈની દયારામ સ્કૂલ ખાતે પ્રમુખ દીપકભાઈ ભોજવાણી, શ્રી આરજી પંડ્યા સ્કૂલ ખાતે પૂર્વ શિક્ષક પીએચ કોડી, નોબલ પબ્લિક સ્કૂલ ખાતે પ્રમુખ એએન મધવાની, નગરપાલિકા ખાતે પ્રમુખ કાજલબેન દુલાની દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ નગર અને તાલુકાની વિવિધ શાળાઓ અને સરકારી કચેરીઓ ખાતે પણ ધ્વજારોહણના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે સમગ્ર દેશ અને દુનિયામાં ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર દેશને આઝાદી મળી હતી અને આઝાદીના આ 75મા વર્ષને આપણે ઉજવી રહ્યા છે. આઝાદી મળે આજે 75 વર્ષ આપણે પ્રવેશ કરીએ છીએ અને આ દિવસે જે આપણને આઝાદી અપાવી એવા મારા શહીદ વીરો અને વડીલશ્રીઓને હું આ દિવસે શ્રદ્ધાંજલિ અર્પું છું અને સમગ્ર દેશના નાગરિકો પણ શ્રદ્ધાંજલિ આપે છે. આ દિવસને આપણે જે ઉજવવો છે એ 15 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દિવસને એક દર વર્ષે 4 દિવસ માટે અને ઉજવવા માટેની જે ઘોષણા કરેલ છે એ પણ આજથી શરૂ કરેલ છે. સમગ્ર દેશની અંદર જે ભાગલા પડ્યા એ ભાગલા 1947થી ભારત અને પાકિસ્તાન એ બે દેશના સ્વરૂપમાં ભાગલા પડ્યા અને એ ભાગલાના સ્વરૂપમાં આજે બે દેશની અંદર જે કોઈ હિન્દુ અને શીખ હતા એ પાકિસ્તાનથી ભારતમાં આવ્યા અને ભારતની અંદર જે કોઈ મુસ્લિમ હતા એ લોકો અહીંયાથી પ્રસ્થાપિત થઈને ત્યાં પાકિસ્તાનમાં પ્રસ્થાપિત થયા અને જેઓને જે સાધન મળ્યું એ સાધન મારફતે એકબીજાના દેશમાં જઈ અને રહ્યા. ઘણાના વડીલો ને ઘણાના સગા સંબંધીઓ આજે પણ એ દેશની અંદર વસેલા છે કે જેઓ અલગ પડ્યા એ ખરેખર દુઃખદ ઘટના છે. અને આઝાદીની ચળવળમાં 15-20 લાખ લોકોએ જે પોતાના જીવનું બલિદાન આપ્યું છે તેઓને પણ અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. હિતેશ જોશીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ડભોઈ.